કેમ છો? તો આજે એક નવો વિડિયો લઈને આવ્યો છું. તો હમણાં આપણે હોળીના દિવસો નજીક આવી રહ્યા છે અને ઘરોડીટ ને ગામો ગામોડીટ હવે પાપડ બનાવવાની તૈયારીમાં બધા લોકો હશે જ. જે લોકોને અડદ સારા પાક્યા હશે આ વર્ષે એ લોકો ઘરના અડદથી જ પાપડ બનાવશે, અને જે લોકોને વરસાદના લીધે અડદ સારી રીતે નહીં, અડદનો પાક થયો હોય, એ લોકો બજારમાંથી દાળ લાવીને બનાવશે. તો આજે અમે અમારા ઘરે જ પાપડ બનાવી રહ્યા છે. તો આ આદિવાસી અને દેશી પાપડ કઈ રીતે લોકો બનાવતા હોય છે એમના વિશે પાંચ શબ્દ તમને જણાવીશું. તો શું હોય છે, પહેલા આપણે દાળ બોળવી પડે છે કે દાળ બોળવાની અને પછી એને ધોઈ નાખવાના, એને ઉપરના સોતરા કાઢી નાખી, પછી કુકતી કરવાની, કુકતી કરીને પછી સાસની અંદર સોડવાની, પછી દળાઈ લાવવાની, દળાઈ લાવીને આવી રીતે લોટ બાંધવાનું, બરાબર બાંધીને હવે એને કૂટવાનું, એટલે આ લોટ બરાબર બંધાઈ ગયો. હા, રાતની બોળેલી દાળ તો એનો લોટ છે. હા બરાબર, તો હવે એને કૂટવાનો. કૂટવાનો, ઓકે. પછી પાપડ થાય.